नमोरिहंताणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो वजायाणं नमो लोए सर्वसाहूणं येसो पंचनमुखा सर्वभावफणासनं मंगलाणं च सर्वेशिं परमं भवहि मंगलम्। अज्ञानतिमिरान्धानां ज्ञानाञ्जनशलाकय चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। जय जिनेन्द्र बाजार है। आज शनिवार तारीख 22 में अक्टूबर 2021 पूज्य देवचंद्र जी महाराज साहेब कृत अध्यात्म गीता विवेचन से पूज्य कलापुर श्री महाराज साहेब नु मंगलाचरण से यहाँ प्रणमीय विश्वहित जैन वाणी महानंद तरु सिंचवा अमृत पाणी महामोहपुर भेदवा वज्रपाणी गहन भवपंद छेदन कृपाणी आविषे भगवानी वाणी અને એ જ ભગવાન આપણને કહે છે કે તું કેવો છે, તો કે હું એક શુદ્ધ સદારૂપી જ્ઞાન દર્શનમય કરે કઈ અન્ય તે મારું જરી પરમાણુ માત્ર નથી અરે અહમિકો ખલ શુદ્ધો દંશણ નાણમયો સદારૂપી નણવી અત્તમ ઝુકિંજી વિ અન્નમ પરમાણુ મેત્તમ પી આ સ્વરૂપ છે આપણું ખોટા સ્વરૂપને પોતાનું માની અને સંસાર પરિભ્રમણ આનંદ દુઃખો સહીએ છે કમનસીબ એ છે કે દુઃખ દુઃખ નથી લાગતા દુઃખ જો દુઃખ લાગે તો માણસ એને જીવ એને એનાથી દૂર થવા પ્રયત્ન કરે જ્ઞાનીઓ એને દુઃખ કે છે એ આપણા માનવામાં નથી આવતું માન્યતાથી જ સંસારમાં ફસાણા છે ને માન્યતાની ભૂલ ક્યાં છીએ આપણે પેજ 41 13th ગાથાની વાચના પ્રસાદી
પહેલું જ વાક્ય વાંચના પ્રસાદીમાં બહુ સિગ્નિફિકન્ટ છે. કોઈ પણ કર્મ આપણા સ્વભાવને રોક્યા વિના ન જ રહે, અને જે ગુણને રોકતા હોય તેને સારા કેમ કહેવાય? તો પુણ્યકર્મને પણ આપણે સારું કહી શકીએ? માત્ર વિશિષ્ટ પુણ્ય કે પુણ્યાનુબંધ પુણ્ય, બાકી તો તકલીફ જ છે. જે ધર્મમાં સહાય કરે એટલું એટલું બરાબર, એટલા પૂરતું જ, એટલા પૂરતું જ. યસ, ભોગ માટે નહીં. એને એને બ્લેન્કેટ અપ્રુવલ ના આપી શકાય. ના, એ કથંચિત. એટલે ત્યાં કથંચિત શબ્દ વપરાય છે. યસ, બાકી તો આશ્રવ જ છે. હા, સર્વતા હે. તો આશ્રમને કેવી રીતે તમે સુખરૂપ કહી શકો? ના કહી શકે. સ્વભાવની જેને લગ્ની લાગી હોય એને માટે તો એ ક્રિયા શૂન્ય જ બની જાય. અને આપણે ક્રિયામાં જ તત્પર હોઈએ છીએ. કંઈક હું કરું તો હું કંઈક વિશેષ. સંસારમાં પણ એમ, અને ધર્મક્ષેત્રમાં આવ્યા પછી પણ એ જ. કંઈક કર્યું તમે આજે? આજે તિથિ છે, તમે કંઈક કર્યું? બોલો. અમર નવપતજીની ઓળી ગઈ, બરોબર. તો ફોન આવે બધાના, તો પૂછે તમારે તો ઓળી, તમે તો ઓળી કરી જશે ને? ઓળીમાં આયમ બિલ તો કરી જશે ને? કંઈક તો કર્યું હશે ને? મેં કીધું મેં ઘણું બધું કર્યું, હવે કરવાથી છૂટવાનું છે મારે. આપણે મેં કહેવત છે, દળી દળીને ઢાંકણીમાં ઉઘરાવ્યું. એવી તો દશા નથી ને આપણી? કેમ કે અનાધિકાળથી કઈ ને કઈ જીવ કરતો જ આવ્યો છે. એટલે ધર્મક્ષેત્રમાં આવ્યો ત્યાં પણ એને કંઈક કરવા તો જોઈએ છે. આત્મામાં પણ ક્રિયા તો છે જ. એકલા કઈ યોગોની જ ક્રિયા છે એવું નથી, પાછું ઉપયોગ જ ચેતન વંતો છે. તો ચેતનની પણ ચેતનવંતી ક્રિયા તો છે જ. એ પોતાના સ્વભાવનો કરતા છે, કરતા છે ક્રિયા પણ છે.
એને ફળ પણ છે, પણ એ પોતાના સ્વભાવનું કરતા છે. એ અપેક્ષા એ છે. તો જેના વડે જે વિચાર, જે વચન અને જે ક્રિયા, આ ત્રણ સાધન વડે કરાયેલું કોઈ પણ કાર્ય સ્વભાવને પ્રગટ કરનાર હોય, સ્વભાવ એ શાંત પ્રકૃતિ છે, સ્વભાવ પોતે શાંત છે, નિષ્ક્રિય છે, તો એવું પરિણામ જ્યારે આવે, એ સ્વભાવનો કર્તા બન્યો. ત્રણ રીતે પરમાત્માએ જીવનું કર્તાપણું બતાવ્યું છે. પરમાર્થથી સ્વભાવનો કર્તા છે. તો સ્વભાવનો કર્તા એટલે નિષ્ક્રિય, બાકીની બધી જ પ્રવૃત્તિમાં નિષ્ક્રિય, નિષ્ક્રિયતા. માટે જે થઈ રહ્યું છે એને થવા દઈએ આપણે, તો જ આપણે એવા નિષ્ક્રિય બની શકીએ. અને એવી નિષ્ક્રિયતા જ્યાં સુધી ના આવે અન્ય પદાર્થની અંદર, પર પદાર્થની અંદર, પરની અંદર, ત્યાં સુધી એ ઉપયોગ આપણો, ચેતના આપણી એ પરમાં જયા જ કરશે, ગયા જ કરશે, ફસાયા જ કરશે. અને એ જ્યાં સુધી થશે ત્યાં સુધી સ્વભાવ સન્મુખ નહીં બને. અને સ્વભાવ સન્મુખ ના બને ત્યાં સુધી એ સ્વભાવનો કરતા ના બની શકે. અને સ્વભાવનો કરતા ના બની શકે તો સ્વભાવની અંદર સ્થિરતા ના આવી શકે. અને એ સ્થિરતા વગર ધ્યાનની પરાકાષ્ઠા જીવને હોઈ જ ન શકે, પામી જ ન શકે. ધ્યાનની પરાકાષ્ઠા વગર પરના નિમિત્તે થતી ક્રિયા અને એના નિમિત્તે થતું કર્મ એ બાંધી અને જીવ સંસારની ચાર ગતિમાં રખડ્યા કરે. દશા છે. તો મૂળને પકડીએ આપણે તો મૂળ, આ મૂળની ભૂલ આપણી આ છે. પહેલા માન્યતામાંથી આ દૂર કરવું પડે કે હું પરનો કરતા કે ભોગતા, હું માત્ર જ્ઞાતા. તે પણ પરની અપેક્ષાએ, નહીં તો હું માત્ર જ્ઞાયક. આ સ્વભાવ અથવા આ સાધના ની ઊંડાણ આપણને મળવું જોઈએ. તો જો મને આજે આ ભાવની અંદર મારો નિર્ણય હોય, સંકલ્પ હોય કે સ્વાનુભૂતિ વગર આ દેહ ના છૂટે, તો અવશ્ય સ્વાનુભૂતિની પ્રાપ્તિ જરૂર થઈ શકે. સ્વાનુભૂતિનો અર્થ એ છે સ્વમાં સ્થિરતા. એટલે પરમાંથી છૂટવું જ પડે. એટલે પરનો રસ છૂટવો જોઈએ. પર વસ્તુમાં નહીં મૂંઝવો, એની દયા મુજને રહી.
पर वस्तु पर व्यक्ति परिस्थिति या बद्धाज पर एनी अंदर अपने आ जीव मूंझाई गयो छे, अकड़ाई गयो छे, गूंगळाई गयो छे, रस्तो नथी मळतो निकळवानो। ज्ञानी कहे छे कि तू एने भूल એટલે ત્યાં મેં શબ્દ વાપર્યો જગતનું આશ્ચર્ય ભૂલ મૂળમાં આપણે જઈએ છીએ કેમ પરમાં આશ્ચર્યથી શું છે શું હશે પરમાં શું હશે આમાં શું છે જીવ બધે ભટકે છે કેમ આખી દુનિયામાં પરવા જાય છે શેના માટે ત્યાં શું હશે કેવું હશે આ આશ્ચર્ય છે જ્ઞાની કહે છે કે તું પરનું આશ્ચર્ય ભૂલ તો તેને પરમાં જવાનું ઈચ્છા નહીં થાય અને એક વખત તેને પરની ઈચ્છા તું રોકી શકીશ તો તું સ્વતરફ વળી શકીશ તો તને સ્વની અંદર પડેલા આનંદની કંઈક ઝાંખી થશે શું કે જો પહેલા જે કીધું સ્વભાવ સન્મુખતા થી શરૂઆત થાય છે તો સ્વભાવ સન્મુખ થવા માટે નિષ્ક્રિયતા હોવી જોઈએ એટલે પર ની નિષ્ક્રિયતા એટલે પરના આશ્ચર્યના અભાવની અંદર તમે સ્વભાવ તરફ વળો અને ત્યાં જે આશ્ચર્ય પડ્યું છે મોટું એ તમને જો ખ્યાલમાં આવે તો અહો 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 થઈ જાય જ્ઞાની હોય તો એ પોતાનું એ સ્વરૂપ એવું અદ્ભુત નિરીખ્યું જોયું અને અનુભવ્યું અને પછી જે પરની અંદર થી તુચ્છતા લાગી માટે પછી ગમ્યા અને વળ્યા ત્યાંથી પણ આપણે ક્રમ તો આ લેવો પડે પ્રીતિ પર થકી અનાદિની જે તોડે તે જોડે તો આપણે સાહેબજી એમ કે તું જોડ પહેલા તો તૂટશે ઉડી પણ જોડવાનું કેમ નથી થતું એનો મહિમા નથી આવતો કેમ કે મહિમા પડ્યો છે પર વસ્તુનો અને જ્ઞાની કહે છે કે પર વસ્તુમાં નહીં મૂંઝવો જ્ઞાનીને પર વસ્તુમાં મૂંઝવણ થાય છે આપણને સ્વભાવની મૂંઝવણ થાય છે આપણે સ્વભાવથી મૂંઝાઈ ગયા છીએ અને પરમાં મજા છે બોલો પ્રદીપભાઈ તમે જે કહ્યું એની સાથે પરમાં જવાથી દુઃખની પરંપરા જ શરૂ થવાની છે એ નથી યાદ આવતું હા પણ દુઃખને દુઃખ નથી માનતા ને દુઃખ ત્યારે આવે ત્યારે માને છે દુઃખ પણ એને ત્યારે દુઃખ આવશે એવું નથી લાગતું પણ એ દુઃખને દુઃખ રૂપે નથી લેતા ને એનું અનુસંધાન નથી કરતા કે ક્યાંથી આવે એટલે જેને હું દૂર કરી શકું કોઈ પણ અગવડતા આવી કોઈ બી પ્રતિકૂળતા આવી કોઈ બી અશાતા આવી એને આપણે દુઃખ કહીએ છીએ તો એને હું દૂર કરી શકું એમ છું એનો પ્રયત્ન કરે છે જીવ કોઈ ઘણી મર્યાદા છે એમાં તમે અધોગતિમાં વહે તો પછી ક્યાંથી કરવાનું એવું કઈ હા પણ એ એટલે એ નથી ખ્યાલ ને
અને તે બી અનુભવ થયા પછી પણ નથી સમજણમાં આવતું. બરાબર. અને પાછું જોવે છે, બોલો. હમણાં જે ભાઈ અઠવાડિયા પહેલા ઇન્ડિયા ગયા, 6 મહિના રહેવાના હતા. બરાબર. અનિલભાઈ હાર્ટફેલ થઈ ગયું, ઉપડી ગયા. પણ એ તો એમને થાય ને, આપણને તો કઈ થોડું થવાનું છે. અમે તો અમર પટ્ટો લઈને આવે બસ. બોલો. એટલે એ બંને સાથે, એક બાજુ જગતનો આશ્ચર્ય ભૂલવાનું છે અને બીજી બાજુ પરમ જાવ એટલે દુઃખ દુઃખ અને ભ્રમણ જ છે. રાઈટ. જો આથી જ જ્ઞાનીઓ સાતા વેદને કર્મ જે સુખ આપે છે તેને પણ સારું માનતા નથી. અનુકૂળતા, સાતા, સગવડતા, બધું પુણ્ય કર્મ છે. જે જળ ઉપર આધારિત હોય એને પોતાનું કેવી રીતે માની શકાય? હું ચેતન છું એ તો નિર્ણય કરવો જોઈએ ને. તો મારો આધાર તો ચૈતન્ય જ હોય. મારો આધાર જળ કેવી રીતે હોઈ શકે? તો જળને આધાર બનાવી અને આપણે જીવીએ, અને જળ તો વિનાશી છે જ, એ તો સ્વભાવથી વિનાશી છે, અને ચેતન સ્વભાવથી અવિનાશી છે. કારણ કે એ કર્મ આત્માના અવ્યાબાધ સુખને રોકે છે. તેનો અર્થ શું થયો કે સુખ જે છે, સુખ નામની જે સંઘટના છે એ કેવળ આત્મામાં જ છે. એને બહાર શોધવાથી નહીં મળે. જ્ઞાની કહે છે સુખ તારા આત્મામાં છે, બહાર શોધવાથી નહીં મળે. અંતર ખોજ કર, એ કરવા માટે આપણે તૈયાર નથી. એના માટે આપણને સમય નથી. બીજું બધું કરવા માટે આપણને સમય છે. અને પોતાના આવા શાશ્વત સુખને પામવા માટેનો સમય નથી આપણી પાસે. જો આઠેય કર્મનો રાજા મૌનીય છે. એ બે ગુણને, દર્શન અને ચારિત્રને રોકે છે. માટે જ મોહનીયના ક્ષોપક્ષમ વિના સાધનામાં એક ડગલું આગળ વધી ન શકાય. આ લખી રાખો. વારંવાર આ વિચારવાનું છે. આપણો પ્રયત્ન અથવા તો પુરુષાર્થ એકમાત્ર મૌન્ય કર્મના ક્ષોપક્ષમનો જ હોવો જોઈએ. જ્ઞાનાવરણીનો, દર્શનાવરણીનો કે અંતરાયનો પુરુષાર્થ કોઈ કામમાં નહીં આવે. અને ચાર અગાધી કર્મમાં તો કોઈ પુરુષાર્થ છે જ નહીં. અને ગાતી કર્મના, ત્રણ ગાતી કર્મની અંદર પણ
કરેલો પુરુષાર્થ કામયાબ નહીં આવે, કામયાબ નહીં નીવડે. કેવળ એક મોહની કર્મનો ક્ષપક્ષમનો પુરુષાર્થ આપણને સાધનામાં આગળ વધારશે. એમાં એ બે ભાગ છે મૌનીયના, દર્શન અને ચારિત્ર. એમાં ચારિત્ર મૌનીયનો કર્મનો જે ક્ષોપક્ષમ છે એનો પુરુષાર્થ જે છે એ જ કામમાં આવશે. દર્શન મૌનીય કર્મના ક્ષોપક્ષમનો પુરુષાર્થ પણ કામમાં નહીં આવે, કેમ કે એ પુરુષાર્થ જ તમે નહીં કરી શકો ચારિત્ર મૌનના પુરુષાર્થ વગર. વ્યવસ્થા જ એવી છે. જો ગુણોની જ્યારે જ્યારે ઉપેક્ષા કરીશું ત્યારે ત્યારે કર્મ બંધાવવાના જ છે. એક પણ દોષ જુઓ ને તે જ વખતે રવાના કરો. અગ્નિના એક કણનો પણ તમે ભરોસો નથી કરતા, તેમ દોષના એક અંશનો પણ ભરોસો નહીં કરતા. અને દોષ આવશે મૌનીના ચારિત્ર મૌનીમાં, ત્યાંથી જ દોષને શરૂઆત થાય છે અને ત્યાંથી દોષને કાઢવાનો પુરુષાર્થ થાય છે. એક પણ દોષ જુઓ ને તે જ વખતે રવાના કરો. અગ્નિના એક કણનો પણ તમે ભરોસો કરતા નથી, તેમ દોષના એક અંશનો પણ ભરોસો નહીં કરતા. એટલા માટે ગુણી પુરુષોનું આલંબન અને અનુમોદન જરૂરી ગણાવ્યું છે. એના પ્રભાવે આપણે પ્રચ્છન્ન એટલે આપણા ઢંકાયેલા ગુણોનો આવિષ્કાર એટલે એને પ્રગટ કરી શકીએ. બરો પ્રદીપભાઈ, આપણે પુરુષાર્થની વાત કરવી હોય આના માટે, અને હું આ દેહાદી, હું દેહાદી સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્ર કોઈ મારા નથી, એનો પુરુષાર્થ ચારિત્ર મારે ચારિત્ર એ કેવી રીતે સમજાવો? જો સ્વગુણ સ્થિતિ અને સ્વગુણની પ્રતિષ્ઠા એ ચારિત્ર ગુણ છે. તો તમે જયારે એમ કહ્યું કે હું દેહાદિ સ્વરૂપ નથી, દેહ સ્ત્રી પુત્ર આદિ કોઈ મારા નથી, તો જેની અંદર તમે મારાપણ કર્યું સંસારના પદાર્થોમાં, તો એ ચારિત્રમાંથી તમે બચશો. તમારામાં જે સ્થિરતા પ્રાપ્ત કરવી જોઈએ એ સ્થિરતાને બદલે તમારી એ પરમાજ્ઞા એટલે અસ્થિરતા આવી, માટે એમાંથી પાછા વળવું એ ચારિત્ર ગુણ છે. ચારિત્ર ગુણની પ્રતિષ્ઠા કરવાની છે. ઓકે, મારું એટલે રાગ દ્વેષ થઈ ગયા એટલે બરાબર ચાલે. હુંનું જે વિપરીત સિદ્ધાંત એ દર્શન ગુણની પરિણતિ છે. બરાબર, વિપરીત પરિણતિ રાધન. પણ મારાપણાની અને કરતાપણાની જે વાત છે એ તો ચાલે છે. મારું શું છે એ દિશામાં તમારે ઉપયોગ વળે, તમારો પુરુષાર્થ વળે. અને પછી હું કોણ છું એ ત્યાં શ્રદ્ધા ગુણની પરિણતિ એ દર્શન ગુણ છે. મેસેજ? હા, યસ.
એ વાક્યમાં મિથ્યાત્વ નંબર વન ત્યાં જ આવી ગયું ને, એ ટાળો તો મોટામાં મોટું મિથ્યાત્વ કહ્યું. એ જ કે છે ને, ત્યારે કે છે શું ત્યાં જ્ઞાની, ત્યાં એ જ વસ્તુ બતાવે છે. શ્રી સદગુરુએ કહ્યો છે એવા નિર્ગ્રંથ માર્ગનો સદાય આશ્રય રહો. હું દેહાદિ સ્વરૂપ નથી. આ દર્શન એટલે આ શ્રદ્ધાનો વિષય, આ દર્શન મો. પછી દેહ સ્ત્રી પુત્ર આદિ કોઈ પણ મારા નથી, એ ચારિત્ર. સિદ્ધ ચૈત્યને સ્વરૂપે એવી શ્રદ્ધા કરવી, એ શ્રદ્ધા જે છે એ દર્શન ગુણ છે. પણ એને એ શ્રદ્ધા કરવામાં જે સહાયકારી બને છે એ ચારિત્રિક ગુણ જ્યારે આવે કે મારો કોઈ નથી, મારું કોઈ નથી, હું એક શુદ્ધ સદા આરોપી જ્ઞાન દર્શન મય કરે, આ દર્શન ગુણની શ્રદ્ધા છે. પછી કઈ અન્ય તે મારું નથી, પરમાણુ માત્ર જરી અરે, આ ચારિત્ર ગુણ છે. ખ્યાલ આવે? એના અભ્યાસ થી મોહ ની હટાડે. એમ આત્મભાવના ભાવતા ભાવતા, પછી જો એ આત્મભાવના ભાવતા ભાવતા રાગ દ્વેષ નો ક્ષય થાય છે, એ ચારિત્ર વાત આવે. સમજાયું? પહેલા આપણે આપણામાં પોતે સ્થિત થવું છે, આપણી પ્રતિષ્ઠા આપણામાં કરવી છે. અને મારા પણ એમાં વિરોધક છે. હા, એટલે એમ થશે તો આ દૂર થશે. બરાબર. તો શ્રદ્ધા ગુણની નિર્મળ પરિણતિ માટે ચારિત્ર ગુણની નિર્મળ પરિણતિ સહાયકારી બને છે. બરાબર. એના વગર તો ખાલી શબ્દ જ થયા ને. હા, તમે એક બાજુ એમ કહો કે હું એક શુદ્ધ સદા આરોપી, અને બીજી બાજુ મારો પરિવાર, મારો ધન, મારું સંપત્તિ, મારું આ, મારું આ એમ કર્યા કરો તમે. આ તો વિરોધાભાસ છે. એ તો ભ્રમ. આત્માને એ શીખ આપવાની છે. એ ગો મે સાસવું અપ્પા નાણ દંશન સંજો સે સામે બાહિરા ભાવા સબ્બમ સંજોગ લખણા. જે જે સંયોગ થી ભેગા થયા છે એમાં એ મારા છે જ નહીં, એ બધા બહાર. તો જે સંયોગથી આવેલા હોય એનો વિયોગ અવશ્ય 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 હોય જ. સંયોગની અંદર વિયોગના બીજ હોય જ. યસ, પહેલેથી જ. એટ ધ ટાઈમ ઓફ ઇન્સેપ્શન. જેનો સંયોગ થયો એનો વિયોગ અવશ્ય હોય. તો આત્મા એ કોઈ સંયોગથી ઉત્પન્ન થયો નથી, માટે એનો ક્યારે વિયોગ નથી, માટે શાશ્વત છે. શાશ્વત અને નાશવંત આ બેનો ભેદ, એ જ ભેદ જ્ઞાન છે.
એ જ સમ્યક દર્શન છે. બરોબર. તો આમાં જાગૃતિ એ પહેલો સ્ટેપ. બરોબર. નવીનભાઈ. પ્રણામ ગિરીશભાઈ. આપે આજે હમણાં સમજાવ્યું કે જથા પ્રવૃત્તિકરણ, ચરમ જથા પ્રવૃત્તિકરણ અને ગ્રંથિભેદ એ ત્રણેયની પ્રોસેસ આપે સમજાવી દીધી. આ જે છેલ્લા 10 મિનિટમાં કીધું ધેટ્સ ધ હોલ પ્રોસેસ, ધેટ્સ વોટ આઈ થિંક. એમ આઈ રાઈટ? કરેક્ટ કરેક્ટ કરેક્ટ. ઇટ્સ ઇઝી ટુ, નાવ ઇટ ઇઝ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ રાઈટલી. પહેલા ઘણી વખત બધા શબ્દો આવે એમાં જ ગૂંથવાઈ જવાતું હતું. Now it is getting more clear. Right. કરવાનું તો આ જ છે અને થઈ શકે એમ છે, નહીં તો જ્ઞાનીઓ ના બતાવે. જીવ આ વસ્તુ કરી શકે છે, અનંતા જીવો કરીને પામ્યા માટે જ્ઞાનીઓ આપણને બતાવે કે તું પણ કરી શકે. એટલે સત્ય પુરુષ સાત પણ અહીંયા જ આવી જશે. એટલે ઘણી રીતે ભગવાનના શબ્દો આવતા હતા કે આ બરાબર સાંભળો, એ સાંભળવાનું સમજવાનું બધે થવું જોઈએ. રાઈટ. જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, ભવસ્થિતિ આદિ નામ લે છેદો નહીં આત્માર્થ. તો જેને સત્ય પુરુષાર્થ કીધો એ સત્ય પુરુષાર્થ આ છે. અને પુરુષાર્થ આવે એટલે ચારિત્ર આવે, આવે ને આવે જ. તો આમાં પહેલી સ્ટેપ, જે હમણાં આટલી બધી આમ વાત થઈ એમાં પહેલી સ્ટેપ તરીકે પહેલા કઈ જગ્યાએ લક્ષ આપવું? જે પહેલા આ સમજવાનું કે ખોટી સમજણ છે એને તોડવાનું, કે હાઉ કેન વી બ્રેક ઇટ ડાઉન સો ઇઝી ટુ ફોલો? આપણે હું પણાની અને મારા પણાની જે વ્યાખ્યા છે ને આપણી, એમાં ધર્મૂળથી ફેરફાર કરવાનો છે. એટલે જ્ઞાની પૂછે છે આપણને કે તું આ તું તારી જાતને પૂછ, હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું. બરોબર. આ શ્રદ્ધાનો વિષય થયો, આ દર્શનનો વિષય થયો, અને પછી શું કહે છે, કોના સંબંધી વળગણા છે, રાખવું કે પરિહર. આ ચારિત્રની વાત છે. પહેલા નક્કી કર કે તું કોણ છે, અને પછી કોને રાખવું અને કોને પરિહરવું એ ભેદ કર. તો જે મારું છે એને હું રાખું, જે મારું નથી એને પરિહારું. તો મારું શું નથી? તો કે જે સંયોગથી મને પ્રાપ્ત થયું છે એ મારું નથી. કેમ? તો કે સંયોગથી પ્રાપ્ત થયેલું એનો વિયોગ અવશ્ય છે. અને જે મારું છે એ સદા કારણ માટે મારા પર મારી સાથે રહેવાનું છે. બરોબર. આજે તમે વિચારો કે તમે એન્જિનિયર થયા, ખરું? તો જ્યારે તમને એન્જિનિયરિંગની ડિગ્રી મળી ત્યારે તમે એન્જિનિયર થયા, એ પહેલા તમે નહોતા. બરોબર. અને પછી પણ નહીં હો. બરાબર. તો આ એન્જિનિયરિંગ ડિગ્રી જે તમને મળી ને તમે એન્જિનિયર થયા, એમાં તમે તમારું અસ્તિત્વ જો સ્થાપો તો શું થાય? વિનાશની અંદર તમે તમારા અસ્તિત્વને સ્થાપ્યું. તમે અવિનાશી એ ભૂલાઈ ગયું, અને વિનાશી એની અંદર તમારું અસ્તિત્વ સ્થપાઈ ગયું.
તો થાય શું? દુઃખ સિવાય બીજું શું થાય? મને કહો. પણ હવે તમને ખબર છે કે એ એન્જિનિયરિંગની ડિગ્રી હતી અને એનું જ્યારે કામ થતું હતું, ચાલતું હતું, ત્યાં સુધી હું એન્જિનિયર. હવે અત્યારે તમે તમારી જાતને એન્જિનિયર તરીકે ઓળખાવો? નહીં. તો એ તો આમ બરોબર શ્રદ્ધામાં બેસી ગયું ને. તો પછી પ્રશ્ન એમ, મને જે કંઈ સંયોગથી મળ્યું છે એ બધું જ વિયોગને પાત્ર છે, માટે વિનાશી છે. અને અવિનાશી તો હું એક જ છું કે જે અનાદિકાળથી છું, છું અને છું અને રહેવાનો છું. તો પછી પ્રશ્ન અત્યારે જ વિચાર કરો, મારે અત્યારે હું સાના સાથે બંધાઈ રહ્યો છું અને બંધાવાનું જે છે એને છોડવાનો પ્રયત્ન કરો કે એને સમજીને સમજીને મનમાં. હા, નહીં નહીં, તમે બંધાયેલા છો જ ને એમ વિચારો. ઓકે, તમે બંધાયેલા છો જ ને. તમે માનશો કે હું બંધાયેલો છું તો તમે છૂટવાનો ઉદ્યમ કરવો પડે. તમે છૂટા જ છો, તમે મુક્ત જ છો. તમે બંધાયેલા કઈ અપેક્ષાએ? શરીરની અપેક્ષાએ, સંબંધોની અપેક્ષાએ, ધનની અપેક્ષાએ, મકાનની અપેક્ષાએ, પરિવારની અપેક્ષાએ? આ તો બધું નાશવંત છે. તો તમે બંધાય ક્યાં કરો? એક મુસાફર હતો, એની પાસે 10-11 ઊંટ હતા અને એક જગ્યાએ રાત વિસામો રહ્યો કોઈને ત્યાં. તો એની પાસે ઓલા ખૂંટ હોય ને જે, કે જેમાં એ લોકો પ્રાણીઓને બાંધે રાતે, તો એવા એની ત્યાં 9 ખૂંટ હતા અને એની પાસે 10 ઊંટ. તો 9 તો બાંધ્યા, પછી ઓલા 10 શું કરવું હવે? તો ઓલો કે એનો મિત્ર, એ કે કંઈ વાંધો નથી, કે એને આમ તમે જ્યારે બાંધતા હો ને એ ચેષ્ટા કરો ખાલી. તો એને એવી ચેષ્ટા કરી, સવાર પડ્યું, પછી બહાર જ્યારે નીકળવાનું હતું ત્યારે ઓલા 9 બંધન એને છોડ્યા અને હાલવા માંડ્યો. પણ ઓલો ઊંટ ખસે નહીં ત્યાંથી, કે જે બંધાણો નથી પણ ખસે જ નહીં. તો ઓલો કે આ કેમ ખસે, તો વાંધો જ નથી મેં. તો ઓલો એનો મિત્ર કે તને ખબર છે કે તે નથી બાંધ્યો, પણ એ એમ માને છે કે તે એને બાંધ્યો છે, તો તું એને છોડવાની ચેષ્ટા કર. તો ઓલાએ જઈને એને છોડ્યો, છોડવાની ચેષ્ટા કરી, તો ઓલો હાલવા માંડ્યો. આપણી દશા આ 10 ઊંટ જેવી છે. આપણે કોઈ બાંધ્યા નથી, આપણે બંધાણ જ નથી. તમે જ્યારે ઈચ્છો ત્યારે તમે આમ ચાલી નીકળ્યો નીકળી શકો એમ છો. આઈ એમ નોટ ટોકિંગ અબાઉટ લિટરલી, ફિગરેટિવલી. આપણે છોડી શકીએ એમ છે, ચાલી શકીએ એમ છે, જઈ શકીએ એમ છે, મુક્ત થઈ શકીએ એમ છે, કેમ કે આપણે મુક્ત જ છીએ. એક રાજા છે, એના જન્મ દિવસે જેલમાં જાય છે અને બધા કેદીઓને કહે છે કે આજે મારો જન્મદિવસ છે, તો તમારા માટે બધા માટે હું મીઠાઈ લઈ આવ્યો છું, પણ તમારી એક એક ઈચ્છા હું આજે પૂરી કરીશ. કોઈ કંઈ આ માગ્યું ને તે માગ્યું ને, કોઈ
સારું ખાવાનું માગ્યું નથી, કોઈ સારું વિઝિટિંગ અવર્સ માગ્યા, રામદેવ જ્યાં જ્યાં તું માગ્યું. એક કેદી બેઠો હતો દૂર, એ બોલતો નથી. રાજા પૂછે કે તું કેમ કેમ માગતો નથી, તને શું જોયે? તો કે મારે ઘરે જવું છે, મારે ઘેર જવું છે. એટલે આપણે આ સંસારની બધી જ વસ્તુઓ માંગીએ છીએ ભગવાન પાસે, મને આ જોઈએ ને તે જોઈએ ને, આ સુખ જોઈએ ને તે સુખ જોઈએ, પણ ક્યારેય ભગવાન પાસે એ ના માંગીએ કે પ્રભુ મને પણ તમારી જેમ મુક્તિ જોઈએ છે. આપણને ઊંટની જેમ બાંધેલા છે શરૂઆતમાંથી, મા બાપે કે સમાજે જે ગણો એ, કે આ તમારી જવાબદારી છે કે આ તમારા માથે છે. અત્યારની જનરેશન છે દે આર મુક્ત, એ મુક્ત જ છે, એ મુક્ત જ છે ને એ લોકો સમજે છે. આપણે પહેલેથી આ જનરેશનમાં, એટલે આઈ થિંક ઇટ ઇઝ ઓન્લી પ્રોબર પ્રોબ્લેમ, તમે દુઃખી થાવ છો ને એ સુખી છે, રાઈટ? એટલે દેટ ઇઝ વોટ, પણ એમાંથી તો શીખો, રાઈટ? ચલો જ્ઞાનીના વચનોથી ના કદાચ આપણે ના શીખીએ, ના એ શીખીએ છીએ કે હવે એ જ રીતે લેવાનું આપણે, કે એ લોકો એમની રીતે સુખી છે અને દે નેવર સુખી છે કે નહીં એ જુદી વાત છે, પણ એ એમની રીતે જીવે છે, રાઈટ? આપણને એક જ બોધ આપે છે, આપણને નાનપણથી મા બાપે કીધેલું કે ના આ તમારી જવાબદારી છે, આ તમારા ભાઈઓ છે બહેનો છે, મા બાપનું તમારે કરવાનું છે, એ બધું પહેલાથી આપણને જે મગજમાં છે ને એ બધું કાઢવાનું કે અંડું કરવાનું. જેમ તમે ઊંટને કીધું ને કે ઊંટા ખોટા પેલા ફેરવે છે, એ જ કરવાની જરૂર છે. હવે તમે મુક્ત જ છો, રાઈટ? હવે તમારી જાતે જો તમે સમજી લો કે મને હું બની રહ્યો છું તો કોઈ છોડી શકે એમ છે ને તમને, રાઈટ? રાઈટ, વી આર કમિંગ ટુ ધેટ પોઈન્ટ નાઉ. ગુડ, સરસ, થેન્ક યુ. જો જો ગુણોની જ્યારે જ્યારે ઉપેક્ષા કરીશું ત્યારે ત્યારે કર્મ બંધવાના જ છે. એટલા જ માટે ગુણી પુરુષોનું આલંબન અને અનુમોદન જરૂર ગણાવે છે. એના પ્રભાવે આપણે પ્રચંડ ગુણોનો આવિષ્કાર કરીએ છીએ. હવે ગુણો પ્રગટાવવા પુરુષાર્થનો યજ્ઞ શરૂ કરી દો. દ્રઢ નિર્ણય કરો, મારે 66 સાગરોપમમાં તો મોક્ષ જવું જ છે. 66 સાગરોપમ ખબર છે ને? વોટ ઇઝ ધ સિગ્નિફિકન્ટ? મેક્સિમમ ટાઈમ, સંકેત આવ્યા પછી મેક્સિમમ ટાઈમ. હા, એનાથી પહેલા મોક્ષ મળી જાય તો બહુ જ સારું, પણ 66 સાગરોપમથી વધુ મોટું તો નથી જ કરવું. એનો અર્થ શું થયો કે મારું આ સંકેત વમી ના જવું જોઈએ. બસ છપ્શન સંકેતનો કાળ વધુમાં વધુ 66 સાગરોપમ. સંકેત નો પુરુષાર્થ નો યજ્ઞ શરૂ કરવું જોઈએ, પેલા સંકેત મેળવવું. યસ, સંકેત તો તમારા હાથમાં છે, તમે નિર્ણય કરો એટલી વાર છે. બોલો, આ ગાથા તમે યાદ રાખો. પર વસ્તુમાં નહીં મૂન જવો, એની દયા મુજને રહી. એ ત્યાગવા સિદ્ધાંત કે પશ્ચાત દુઃખતે સુખ નહીં. તો જ્ઞાન સંપત્તિ આપીએ તો ઋણ મુક્તિ થાય, રાખી મૂકીએ તો વ્યાજ ચડે. આ કલાપુણ શ્રી મહારાજ સાહેબ હંમેશા એમ કહેતા કે ભગવાને મને જ્ઞાન એ શરતે આપ્યું છે કે એનો હું વિનિયોગ કરું. આપણા ગુરુદેવ પણ એમ કહેતા હોય છે કે પ્રભુએ મને આ પાઠ ઉપર એટલા માટે બેસાડ્યો છે કે જે પ્રભુએ આપ્યું છે
મારે તમને વહેંચવાનું છે, નહીં તો હું પ્રભુનો ગુનેગાર બનું. અધ્યાત્મ ગીતા એટલે લીધી, એટલી લીધી છે કે એના કરતાના જીવનમાં અધ્યાત્મ વણાયેલું હતું. દેવચંદ્ર મહારાજ સાહેબના જીવનમાં, આપણા જીવનમાં પણ અધ્યાત્મ વણાય. એક માત્ર આત્માનું ની મુખ્યતા રહે આપણા જીવનમાં, બીજા કોઈની મુખ્યતા ન રહે, અને છતાં પણ આપણે બીજું બધું જ કરતા રહીએ. વિધાઉટ એની ઇન્વોલ્વમેન્ટ, જો એમના ઉદ્ગારો જ આપની અનુભૂતિને જણાવે છે. અનુભૂતિવાન મહાપુરુષ હતા પૂજ્ય દેવચંદ્રજી, યશો વિજયજી, આનંદઘનજી, વીર વિજયજી, માન વિજયજી વગેરે અનુભવી પુરુષો હતા. એમની કૃતિઓ સાક્ષી આપે છે. જેમ શ્રીમદજીએ બનારસીદાસ માટે લખ્યું હતું કે એમના વચન જ કહી આપે છે કે અનુભૂતિવાન હતા બનારસીદાસ. હવે પોતાનામાં પોતાના સાધુઓ માટેની કહે છે કે જીવન નિર્વાહની કોઈ ચિંતા આપણી ઉપર નથી, તો શા માટે આ સમય આપણે આત્મ સાધનામાં ન લગાવી દઈએ. હવે હું આપણને એ વાત કરું કે જે લોકો હવે ઓલમોસ્ટ રિટાયર થઈ ગયા છે અથવા રિટાયર થયેલા છે, કોઈને કામ ધંધો છે નહીં, અને એમને એમ પોતાનું જીવન સુખેથી જીવી શકે એમ છે, એ બીજી બધી પ્રવૃત્તિઓ મૂકી અને અધ્યાત્મમાં કેમ ના લાગી પડે? જેને હજી પોતાના નિર્વાહ માટે મહેનત કરવાની હોય એની વાત જવા દઈએ, કદાચ ના પૂછાત એટલું થાય. પણ જેને એ કોઈ ચિંતા નથી, એનો 24 કલાકમાંથી વધુ વધુ સમય પોતાના આત્મા માટે કેમ ના આપી શકે? એમ કે છે આપણે મકાન, ભોજન, પાણી વગેરે બધું જ તૈયાર મળે છે, કોઈ ચિંતા નથી. અહીં રહીને પણ આત્મદ્રષ્ટિ ન ખુલી તો હદ થઈ ગઈ. તમે એમ કહેતા હતા મને પહેલા કે અમે રિટાયર થઈશું ને એટલે અમે 24 કલાક ધર્મમાં લાગી જઈશું. આજે ઘણા લોકો એવા રિટાયર થઈને બેઠા, પણ મને કહો તો ખરા કે કેટલા આવી રીતે અધ્યાત્મમાં લાગી પડ્યા? કયો આ તો પોતાના સાધુઓને કહે છે. હવે નૈગમ અને સંગ્રહ ને તો આપણને સિદ્ધત્વનું પ્રમાણપત્ર આપી દીધું, પણ જયારે શબ્દને પ્રમાણ આપે ત્યારે ખરું માનું. શબ્દને સમ્યક્ત્વ દેશ સર્વવૃત્તિમાં લાગુ પડે. નૈગમને સંગ્રહને સર્વજીવો સાથે મૈત્રીનું શિક્ષણ આપે છે. સર્વજીવો સિદ્ધ સ્વરૂપે છે, કોઈની પણ સાથે વેરજે શા માટે? અંદર પડેલા સિદ્ધત્વને પ્રગટાવવાની રૂચિ પણ ઉત્પન્ન કરે છે કે હું સિદ્ધ છું તો સિદ્ધ પ્રગટ થવું. નિગમ સંગ્રહ બંને અભેદને જણાવનાર છે. સંગ્રહ માત્ર સામાન્ય ગ્રાહી છે, જ્યારે નિગમ સામાન્ય વિશેષ ઉભય ગ્રાહી છે. વ્યવહારને તમારી અશુદ્ધતાનું ભાન કરાવે છે. દ્રષ્ટાંત આપ્યું છે. મારા બાપાએ એક
કરોડ એક ભાઈને આપેલા છે તે આવશે એટલે આપી દઈશ, અત્યારે 10 લાખ આપો. એક યોગીએ કહ્યું છે, ઘરમાં ખજાનો છે, નીકળશે ત્યારે આપીશ, અત્યારે 11 લાખ આપો. આવું વ્યવહારમાં ચાલે? શું કહે છે ખબર પડી? નૈગમ સંગ્રહનો ઉદારવાદ વ્યવહારમાં ન ચાલે. સમજાણું વાત? કોઈ ભાઈ એમ કે મારા બાપાએ 1 કરોડ આપ્યા છે કોઈને, એ આવશે એટલે હું તમને આપી દઈશ, પણ અત્યારે મને જ્યારે જરૂર છે તો 10 લાખ આપો. સમજાણી? બીજું એમ કે ભાઈ ઘરમાં ખજાનો છે, નીકળશે ત્યારે આપીશ, હમણાં મને 1 લાખ આપો. ચાલે એવું વ્યવહારમાં? હમણાં જોઈએ, હમણાં કેટલા તારી ભાઈ એમ કે ને, એ વ્યવહાર છે. નિગમ અને સંગ્રહથી તો તમે છો સિદ્ધ સ્વરૂપે. હમણાં શું છે? હમણાં સંસારી છો તમે, હમણાં તમે અજ્ઞાની છો. ખ્યાલ આવે ને? નૈગમ સંગ્રહનો ઉદારવાદ વ્યવહારમાં ન ચાલે. વ્યવહાર કહે છે અત્યારે તમે કેવા છો તે જુઓ, તમે સિદ્ધ સ્વરૂપે છો એવી વાતો અહીં નહીં ચાલે. તમે કર્મ સહિત છો એ વાસ્તવિકતા સ્વીકારો, આને જ આત્મસંપ્રેક્ષણ યોગ કહેવાય. બરોબર પ્રદીપભાઈ? પ્રણામ ગિરીશભાઈ. એ નૈગમ અને સંગ્રહ વચ્ચેનો જે તફાવત છે ને, એ હજી બેઠો નથી બરાબર. નૈગમ એટલે શું? કે તમે ગમે તે દશામાં હો પણ અંદર તમારામાં જે પડ્યું છે એને મુખ્ય કરે છે. અને સંગ્રહની અંદર સર્વ જીવોની અંદર સિદ્ધત્વ પડ્યું છે, એ અપેક્ષાએ તમે પણ સિદ્ધ છો. નિગમની અંદર શું છે? કે ભવિષ્યમાં તમે સિદ્ધ થવાના છો, એ અપેક્ષાએ તમે સિદ્ધ છો, કારણ કે તમારામાં સિદ્ધતા પડી. સંગ્રહની અપેક્ષાએ સર્વ જીવ છે સિદ્ધ સમ, એમ સમજીને સ્વીકારવામાં આવે છે. પણ એને શું અર્થ શું અત્યારે? ચાલો મેં કીધું કે સર્વ જીવ છે સિદ્ધ સમ, તો શું સિદ્ધ થઈ ગયો? નહીં, મારે પ્રગટ કરવું પડે ને. કોઈ વ્યક્તિ કે વસ્તુ પર રાગ દ્વેષ કે મોહ વધુ છે એવી વિચારણા આત્મસંપ્રેક્ષણ છે, તેથી એનું નિવારણ કરવા આપણે કટિબદ્ધ બની શકીએ. તો વિચાર શું કરવાનો? મારા રાગ દ્વેષ અને મોહ એટલે અજ્ઞાન કેટલા છે મારામાં? જેમ જેમ ઘટતા જાય એમને એમ આપણી સિદ્ધ તરફ જવાની દિશામાં આપણું એક એક પગલું ભરાય. સમજાણું? રુજુસૂત્ર વર્તમાનમાં સ્થિર બનાવે છે. રુજુનો અર્થ સરળતા. ભાવિમાં મહાવિદ્યમાં જન્મ લઈને હું આમ કરીશ તેમ કરીશ તે બારીશ વાતો છે. સાંભળો, આ ઘણા લોકો એમ કહે ને, અમે તો મહાવિદ્ય ક્ષેત્રમાં જઈ સેવંદર સ્વામીના ચરણ કર્મોની અંદર સાધના કરી અને મોક્ષ જતા રહીશું. બરોબર? અરે ભાઈ, તને અહીંયા સાધના કરતા કોણ રોકે છે? અને બીજું, તારે સાધના કરવી છે,
તમે મહાવિદ્ય ક્ષેત્રની શું જરૂર છે? આ ક્ષેત્ર પણ અત્યારે સાધના માટે અનુકૂળ છે. તમે એમ કહો કે ત્યાં ભગવાન છે તો અહીંયા ભગવાન છે, ત્યાં ભગવાન છે તો અહીંયા ભગવાન છે. તમે મહાવિદ્ય ક્ષેત્ર એટલે બહુ મોટું ક્ષેત્ર છે, બરોબર ને? તો જ્યારે ભગવાન મહાવીર અહીંયા હતા કે ભગવાન પાર્શ્વનાથ હતા કે ઋષભદેવ ભગવાન હતા ત્યારે પણ તમે હતા કે નહીં અહીંયા? ક્યાંક તો હશો ને તમે, બોલો. ત્યારે તમે પણ ક્યાં હશો અને ભગવાન પણ ક્યાં હશે? આજે પણ મહાવિદ્ય ક્ષેત્રમાં ભગવાન ક્યાં હો અને તમે ક્યાં જન્મો એ તમને થોડી ખબર છે? તમારાથી સેંકડો ગાંવ, સેંકડો માઇલ, સેંકડો યોજન ભગવાન દૂર હોય તોય તમે ના પામી શકો. અહીંયા તો સાક્ષાત છે ભગવાન તમારા માટે, બોલો છે કે નહીં? એક ભાવથી નથી, પણ ચાર નિક્ષેપોમાં ત્રણ નિક્ષેપાતો થી ભગવાન અહીંયા છે, નામ સ્થાપના અને દ્રવ્યથી. તો 75% નિક્ષેપાથી તો ભગવાન તમને પ્રાપ્ત છે, અને તોય તમે સાધના ન કરી શકો. અને તેમ કહ્યું કે ભાવ નિક્ષેપાથી જો પ્રભુ મને મળે તો હું સાધના કરી શકું. તો સમર્વસનમાં આવેલા બધા જીવો કે પામી ગયા હતા, એમના માટે ભાવ નિક્ષેપાથી હતા ભગવાન, તો એ કેમ ના પામ્યા? બોલો, તમે પણ બેઠા હશો ત્યાં, ભાઈ તમે ના પામ્યા? એ બધી વાતો બાલિશ વાતો એટલે ખોટી વાતો છે. બોલો શિરીષભાઈ. પ્રણામ ગિરીશભાઈ. જી, આપણે આગળનું એક સેન્ટેન્સ તમે વાંચ્યું ને કે, અને હમણાં તમે બહુ સરસ સમજાવ્યું નિગમ નય અને સંગ્રહ નયનું, અને એ સેન્ટેન્સ શું છે કે સંગ્રહ માત્ર સામાન્ય ગ્રાહી છે, જ્યારે નિગમ અભાન્ય વિશેષ ઉભય ગ્રાહી છે. એટલે એમાં એમ સમજવાનું કે નિગમ વધારે ઉત્કૃષ્ટ ગ્રાહી છે, એટલે એ આપણે વધારે ચેષ્ટા કરવાની છે એના તરફ જવા માટે, રાધર દેન સંગ્રહ નય જેમાં આપણે મૈત્રી ભાવના છે બધા જીવો પ્રત્યે, એમ સમજવાનું? ના ના, એવો અર્થ નથી. અહીં શું કહે છે કે નિગમની અંદર તમે અત્યારે ન હો ને, પણ ભવિષ્યમાં પણ આવવાના હો તો પણ તમને સ્વીકારે છે. ઓ, બહુ સરસ. અને સંગ્રહ નય એમ સ્વીકારે છે કે સર્વજીવ છે સિદ્ધ સમ, એ અપેક્ષાએ તમને પણ લીધા. હવે એમાં અભાવી જીવ પણ આવી ગયા, તો અભાવી જીવ તો ક્યારે સિદ્ધ થવાનું નથી, બરાબર? છતાં સંગ્રહ નહીં ની અંદર આવે, નિગમમાં એ ના આવે, બરાબર? એ રીતે, બરાબર. ધેર ઇઝ અ સ્પેસિફિક સિટી ઇન નિગમ નહીં, બરાબર. સંગ્રહ ની અંદર બધા સર્વજીવો આવી ગયા, સર્વજીવો આવી ગયા. બહુ સરસ, થેન્ક યુ કૃષ્ણ. જો વર્તમાનમાં મળ્યું છે તેનો ઉપયોગ નથી કરતા તો ભાવિમાં શું કરશો? ખોટી વાતો જ કરો છો ને. રુચિ સૂત્ર વર્તમાન ગ્રાહી છે, શબ્દ નય આત્મસંપત્તિને પ્રગટાવવાની અભિલેષા વાળાને સિદ્ધ માને, અને સમભીડ કેવળ જ્ઞાનીને અને એવમ ભૂતના અષ્ટકર્મ મુક્ત સિદ્ધને સિદ્ધ માને, બરાબર? તો જ્યાં સુધી એવમ ભૂતને ન કહે ત્યાં સુધી આપણે સાધના ચાલુ રાખવાની છે. તમે સિદ્ધ બનો ત્યારે સિદ્ધ એવમ ભૂતને તમને કહે, ત્યાં સુધી સિદ્ધ ન કહે. તો આપણે એ અપેક્ષાએ આપણી સાધના હોવી જોઈએ. એવમ ભૂત નય જ્યારે મને એમ કે તું સિદ્ધ છે ત્યાં સુધી મારે સિદ્ધ થવાની સાધના ચાલુ રાખવાની.
બરોબર. હવે બીજો આપણને અહીંયા ગુપ્તિ એટલે અશુભથી નિવૃત્તિ, શુભમાં પ્રવૃત્તિ. બોલો પ્રદીપભાઈ. પ્રણામ. એક જગ્યાએ એમ પણ કીધું કે સાતે નયથી ધર્મ અને આત્માને સમજીને એકને પણ અવગણના, એકની પણ અવગણના કરવાની નથી. અવગણના નથી કરવાની, એટલે આપણે એનું એને કેવી રીતે લેવું કે આ બધા નયોની અપેક્ષાએ આપણે આત્માનું સ્વરૂપ સમજવું. ઓકે. અને નૈગમ નય નો પાયો સમજવો, ફંડામેન્ટલ પાયો. અને એવું ભૂતને એને શિખર સમજવું. ઓકે. અને પછી બાકીના બધા નયામાં આવી જાય. એટલે એની એની અસર આપણી સાધના પર કેવી રીતે લેવાની? જો આપણી સાધના ઉપર મૂળમાં શું છે કે એક તો નૈગમ નથી એમ વિચારો કે મારામાં સિદ્ધત્વ પડ્યું છે, હું ભવ્ય જીવ છું, મારામાં સિદ્ધત્વ પડ્યું છે અને હું એવમ ભૂત નયના આધારે સિદ્ધ થવાનો છું અને થઈશ. એટલે દેટ ઇઝ માય ગોલ. ઓકે. એ મારું અંતિમ સાધ્ય બિંદુ. અને અત્યારે નૈગમ નયને અપેક્ષાએ હું સિદ્ધ સ્વરૂપી છું. એટલે માય સક્સેસ ઇઝ અશ્યોર્ડ ઇફ આઈ વર્ક ઓન ઇટ. આઈ વિલ અચીવ ધેટ. યસ. ઇફ આઈ વર્ક ઓન ઇટ. યસ. ઓકે. એ રીતે બધા શબ્દ ને આત્મસંપત્તિને પ્રગટાવવાની અભિલાષા વાળાને સિદ્ધ માને. છઠ્ઠા સ્તવનમાં પણ આવે છે કે શબ્દ નયથી સંગ્રહને એવમ ભૂત કરવું છે. એટલે સંગ્રહનયથી આપણે સિદ્ધ છે એવમ ભૂતથી પ્રગટ કરવું છે. તો શબ્દનયથી સ્ટાર્ટ કરીએ તો જો આવી રીતે લઈએ કે શબ્દનય એટલે આ પ્રગટાવવાની અભિલાષા, જિજ્ઞાસા, મુમુક્ષુતા, તો એ એવી રીતે બેસી શકાય ને? હા, લઈ શકાય. કારણ કે શબ્દ શબ્દથી સમજાય છે. શબ્દથી એ વસ્તુનું સ્વરૂપ સમજાય છે. તો વસ્તુનું સ્વરૂપ સમજવું જરૂરી છે. ટૂંકમાં નૈગમની અંદર તો શું છે કે હું આ છું એવું નિશ્ચિત થાય છે. અને શબ્દથી આનું સ્વરૂપ સમજાય છે. પછી સ્વરૂપ પ્રગટ કરવાની અભિલાષા જાગે છે. અને પછી એવમ ભૂત નયની અપેક્ષાએ એ પ્રગટ થાય, એ પ્રગટ જે થાય છે એ મારે પ્રગટ કરવું છે. સમજણ. આ નયની ભંગજાળ છે ને એ તો ઠીક છે, હવે સાહેબજી આપ્યું છે, પણ એમાં ન પડો અને માત્ર એટલું સમજો કે હું આત્મા છું અને હું સિદ્ધ સ્વરૂપી આત્મા છું અને મારે સાધના કરી અને સિદ્ધ થવાનું છે. અસિદ્ધ એવો હું, સાધના કરી અને સિદ્ધ થવું. તો સાધના શું કરવી એ ગુરુગમતી જાણી અને એમાં ડૂબવાનું છે. ખ્યાલ આવે? તમને જો સાધના જ ખબર ના હોય, તમે સાધ્યની જ ખબર ના હોય, તમારી પોતાની અત્યારની ભૂમિકાની જ ખબર ના હોય, તો તમે કેવી રીતે કરશો? માટે ગુરુગમ જોઈએ. ગુરુગમ વગર સાધનાનું અર્ક જીવ પામી શકતો નથી. સાધક માટે ગુરુગમ એ સાધનાનું અર્ક પામવા માટે અનિવાર્ય છે. આનંદજી મહારાજ સાહેબ પણ એક જગ્યાએ કહે છે, ગુરુગમથી જોડો, ગુરુગમથી જોડો. એનો અનુભવ તો અમને રોજ થાય છે કે ગુરુ વગર કાંઈ થવાનું નથી. બરોબર છે.
રોજ રોજ એવો અનુભવ થાય. રાઈટ, તમે ભટકી જાઓ ગુરુ વગર, તમે ભટકી જાઓ ખરેખર. આનંદગંજી મહારાજ સાહેબ બે શબ્દ મહત્વના મૂકે છે, એક સગરો અને એક નગરો. તો નગરો કોઈને કહેવું એ આપણે ત્યાં એક પ્રકારની ગાળ જેવું છે, અપશબ્દ જેવું છે. કોઈને કોઈ ને કોઈ ગુરુ તો હોવો જોઈએ માથે. જો તો જ્યાં સુધી એવમ ભૂતને ન કહે ત્યાં સુધી આપણે સાધના ચાલુ રાખવાની છે. પછી હવે ગુપ્તી ઉપર આવે. ગુપ્તી એટલે અશુભથી નિવૃત્તિ અને શુભમાં પ્રવૃત્તિ. મૌન એટલે માત્ર ન બોલવું એવું નથી, એવું તો ઝાડ વગેરેમાં પણ છે. આ વનસ્પતિ કયા બધા બેઠા છે, એ લોકોને વાંચા નથી, એક જ ઇન્દ્રિય છે. ભૂતકલોમાં પ્રવૃત્તિ ન કરવી તે ખરું મૌન છે. એટલે ત્યાં કીધું કે પરવસ્તુમાં નહીં મૌન જવું. પરવસ્તુમાં પ્રવૃત્તિ કરે જે એ અમૌની. કાયાથી પૂતકલોમાં પ્રવૃત્તિ ન કરવી તે કાયાનું મૌન. વચનથી પૂતકલોમાં પ્રવૃત્તિ ન કરવી તે વચનનું મૌન. અને મનથી પૂતકલોમાં પ્રવૃત્તિ ન કરવી મનનું મૌન. બરાબર, 13મું પ્રકરણ અહીંયા પૂરું થાય છે. બોલો રૂપાબેન કે સિદ્ધરભાઈ. નિર્વિકલ્પ ઉપયોગમાં નહીં કર્મનો ચારો, નિર્વિકલ્પ બનો, એ જ બોધ છે આપણને. બરોબર. એટલે વિચાર વગરના ન હોય પણ એમાં વિકલ્પ ના હોય, એટલે રાગ દ્વેષ ભળેલા ના હોય. તમે સંજ્ઞા પંચેન્દ્રિય જીવ માટે વિચાર વગરના હોવું એ બહુ અઘરું કામ છે. તો એટલે પહેલા તમારે વિકલ્પ રહિત થવાનું છે. અને વિકલ્પનો અર્થ છે વિચારની અંદર રાગ દ્વેષ અને અહંકારનું ભળવું એ વિકલ્પ છે. તો રાગ દ્વેષ અને અહંકારથી મુક્ત થવું એ વિકલ્પ રહિત થવું એ દશા. ચૌદમી ગાથા આવે છે હવે. આત્મ ગુણ આવરણે ન ગ્રહે આત્મ ધર્મ, ગ્રાહક શક્તિ પ્રયોગે જોડે પૂતગલ શર્મ. પરલાભે પરભોગને યોગ્ય થાય પર કરતાર, એહ અનાદિ પ્રવર્તે વાદે પર વિસ્તાર. સમ્યક જ્ઞાનાદિ આત્મગુણો ઢંકાઈ જવાથી જીવ આત્મધર્મને સ્વાભાવિક સુખને જીવમાં ગ્રહણ શક્તિ હોવા છતાં ગ્રહણ કરી શકતો નથી. પરંતુ જીવની ગ્રાહક શક્તિ નિરાવરણ હોવાથી તેનો પ્રયોગ ઔદ્યોગિક સુખોને ગ્રહણ કરવામાં કરે છે.
પરપુદગલ ધન્ય ધાન્યાદિ દ્રવ્યોનો લાભ થવાથી તેમજ સરસ ભોજન સ્ત્રીસંગ આદિનો ભોગ મળવાથી જીવ પરદ્રવ્યોનો કર્તા અને ભોગતા બને છે. અનાદિથી જીવની આ અવળી પ્રવૃત્તિના યોગે કર્મબંધનો પ્રવાહ સતત વૃદ્ધિ પામતો જાય છે. આ પરિસ્થિતિ સમજાવી આપણને બતાવી. અત્યારે વર્તમાન કાળે જીવની આ પરિસ્થિતિ બતાવે છે જ્ઞાની, બરોબર. પ્રશ્ન છે રૂપા? અશાતવેદીને કર્મને અનુભવ થાય ત્યારે જીવને ખ્યાલ આવે છે, બરાબર. દુઃખ પામે છે એટલે દુઃખ થાય છે ને. અચ્છા, પછી શાતાવેદીય કર્મ આવે ત્યારે શું થાય? અનુભવ તો આવે ને. શાતાવેદીને જેને સુખ, શાતાવેદીને જન્ય સુખ, શાતાનું સુખ, બરોબર. પછી પુણ્યના ઉદયથી થતું સગવડતા અને અનુકૂળતાનું સુખ, બરોબર. તો આ બધા સુખ કર્મજન્ય છે, કર્મ પર આધારિત છે, સ્વતંત્ર નથી. સમજાયું? હવે કર્મ એ પર વસ્તુ છે, તો તમે તમારા સુખનો આધાર પર ઉપર કર્યો ને, અને પાછું ઉપરાંત કર્મ જડ છે, તો તમે તમારા સુખનો આધાર જડ ઉપર કર્યો. તમે છો ચેતન. સમજાણી વાત? જુઓ શું કહે છે. પરંતુ આ બંનેની અંદર માની લો કે અશાતાનો ઉદય આવે તો દુઃખનો અનુભવ થાય છે, શાતાનો ઉદય આવે તો સુખનો અનુભવ થાય છે. આ બંનેની અંદર કર્મના ઉદય છે, જડ એવા કર્મના ઉદય છે કે જેના કારણે તમે આ સુખ કે દુઃખનો અનુભવ કરો છો તમે. પણ આ બંને વસ્તુ આત્માના જે અવ્યાબાધ સુખ છે, અવ્યાબાધ એટલે એ સુખને કોઈ બાધા ન કરી શકે એવું સુખ આત્મામાં પડે છે, એવા અવ્યાબાધ સુખને આ બંને કર્મ રોકે છે. પણ તમને માત્ર અશાતાનો ઉદય એમ લાગે છે કે તમને તમારા સુખને રોકે છે, અને શાતાનો જે ઉદય છે એને તમે એમ સ્વીકારો છો કે આ સુખ છે મને. ખ્યાલ આવ્યો? આ બંને જે અવ્યાબાદ સુખ છે, અવ્યાબાદનો અર્થ શું છે? બાધા વગરનું, કોઈ અડચણ વગરનું, કોઈ વિઘ્ન વગરનું, કોઈ વિરોધ વગરનું એવું સુખ જે આત્મામાં પડ્યું છે એને આ બંને બંને કર્મ રોકે છે, શાતાવેદીને અને અશાતાવેદીને. ખ્યાલ આવે છે? તો આપણે અનુભવ કરીએ છીએ માત્ર શાતા અશાતાનો, તો આપણો અનુભવ કર્મજન્ય છે, કર્મને કારણે છે, કર્મ પર આધારિત છે, જળ પર આધારિત છે. જ્યારે આપણે તો ચેતન છીએ તો આપણો અનુભવ ચેતનને આધારિત હોવો જોઈએ ને. તો ચેતનને આધારિત થયેલો આપણો અનુભવ અને એમાં જે સુખ પડ્યું છે અવ્યાભાસ સુખ એનો અનુભવ તમે કરો, તો જડ એવા કર્મો પછી એ શાતાના હોય કે અશાતાના હોય એ તમને અસર ના કરે.
સમજણો એને ભેદનું જ્ઞાન કહેવાય. બોલો. હવે શું કહે છે? જો સમ્યક જ્ઞાનાદિ આત્મગુણો ઢંકાઈ જવાથી જીવ આત્મધર્મને સ્વાભાવિક સુખને જીવમાં ગ્રહણ શક્તિ હોવા છતાં જીવનું જે સ્વાભાવિક સુખ છે પોતાનામાં રહેલું એને પ્રગટ કરી શકે એમ છે, પણ એ પ્રગટ કરી શકતો નથી. પરંતુ જીવની ગ્રાહક શક્તિ નિરાવરણ હોવાથી તેનો પ્રયોગ ભૌતિક સુખોને ગ્રહણ કરવામાં કરે. જુઓ, કેમ? તો કે એ ગ્રાહક શક્તિની અંદર એ અંતરાય કર્મ જે છે ને, એ દેશઘાતી હોવાના કારણે એની ગ્રહણ શક્તિ જે છે એને પૂરેપૂરી દબાવી શકતો નથી. કંઈક ઉઘાડી રહે છે, કંઈક ખુલ્લી હોય છે, એટલે એના કારણે એ ગ્રહણ તો કરે છે પણ પોતાના જ્ઞાનાદિ ગુણોને પ્રગટ કરીને ગ્રહણ કરતો નથી. એના બદલે પૂતગલમાંથી, પૌદ્ગલિક વસ્તુઓ નામથી સુખની બુદ્ધિ કરીને એને ગ્રહણ કરે છે. પણ ગ્રહણ તો કરે છે, પણ ગ્રહણ કરવાની શક્તિ છે એનામાં, કારણ કે એનું એ ગ્રહણ કરવાની શક્તિ સંપૂર્ણ દબાઈ નથી ગઈ. કેમ કે દબાવા, એ સંપૂર્ણ દબાઈ ક્યારે? કે જ્યારે એનું અંતરાય કર્મ પૂર્ણપણે છવાઈ ગયું હોય ત્યારે. પણ એવું તો બનતું નથી, કેમ કે અંતરાય કર્મ પોતે દેશઘાતી કર્મ છે, એટલે કંઈક ખુલ્લું હોય જ, અને એના કારણે એનો ક્ષયપ્રેમ વર્તે છે. અને એ ક્ષયપ્રેમને કારણે ગ્રહણ શક્તિ હોય છે, પણ એ ગ્રહણ શક્તિનો ઉપયોગ એ ભૌતિક પદાર્થોને ગ્રહણ કરવામાં વાપરે છે. જો તેનો પ્રયોગ ભૌતિક સુખોને ગ્રહણ કરવામાં કરે છે. પર પૂતગલ ધન ધાન્યાદિક દ્રવ્યોનો લાભ થવાથી તેમજ સરસ ભોજન સ્ત્રી સંગ આદિનો ભોગ મળવાથી જીવ પર દ્રવ્યોનો કરતા અને ભોગતા બને છે. હવે ખ્યાલ આવ્યો કે કેમ જીવ પરનો કરતા બને છે? મુખ્ય કારણ એનું એનામાં પડેલી જે આ અંતરાય કર્મના ક્ષયોપશમ વાળી જે યોગ્યતા, એ યોગ્યતાના કારણે અને એમાં જે અજ્ઞાન ભળ્યું એના કારણે એ પૂતગલ સંગી થયો છે. અને પૂતગલ સંગી થયા માટે એમાં એ પૂતગલનો કર્તા બન્યો, પૂતગલનો ભોગતા બન્યો, અને એમાંથી એને સુખ મળે છે એવી એની મિથ્યાત્વ રૂપી માન્યતા છે. અનાદિકાળના મિથ્યાત્વના કારણે, ખોટી માન્યતાના કારણે, ઊંધી માન્યતાના કારણે, અવળી માન્યતાના કારણે પરનો કર્તા અને ભોગતા બને છે. સમજાય છે? જો જીવ સમજે તો હાલ એ પરના કર્તા ભોગતાપણામાંથી છૂટી શકે. તો પરનો કર્તા ભોગતા એ વાસ્તવિક સ્થિતિ છે. ત્રણ પ્રકારે કર્તાપણું જે કીધું એમાં કર્મના કર્તાપણાની એની જે યોગ્યતા છે એ વાસ્તવિક કીધી છે, ઉપચાર નથી.
માટે બંધાય છે. બરોબર સમજાયું ભાઈ? રૂપાબેન જી, એટલે આટલું સાંભળીએ છીએ છતાંય આમાંથી છૂટી કેમ નથી શકતા, એનો આ જવાબ છે. બરાબર છે, સમજી. બરાબર બરાબર. પ્રદીપભાઈ થેન્ક યુ. જીવ જયારે આ ગ્રહણ શક્તિ પૂતગલ ને ગ્રહણ કરવામાં વાપરે છે ત્યારે પણ કોઈ કર્મ ઉદય એની સાથે હોવો જોઈએ કે નહીં? કર્મ ઉદય ચાલુ છે એટલે કર્મ એને પ્રેરણા કરે છે અને આ શક્તિ છે એટલે ગ્રહણ કરે છે. ઓકે. એટલે મૂળની અંદર અનાદિ મિથ્યાત્વ, સાચી માન્યતાનો અભાવ કે પરમા સુખ છે. કેમ કે એ જ રીતે ભોગવ્યું છે ને અને માન્યું છે. બરોબર. પોતાને પરની અંદર સુખની જે ખોટી માન્યતા થઈ છે અને એને એને અનુભવમાં એ આવે છે ને, એટલે જીવનો બી દોષ નથી. એની પરંપરા જે ચાલે છે એનું કારણ માત્ર આ છે. અનાદિની અનાદિકાળથી જે અંતરાય કર્મનો ક્ષયક્ષમ વર્ત્યો કે જેના કારણે એની ગ્રહણ શક્તિ છે, પણ શું ગ્રહણ કરવું અને શું ન કરવું એવી જે વિવેક જોઈએ, વિવેક બુદ્ધિ જોઈએ, એના પર મિથ્યાત્વ હાવી થયું છે. બરાબર. એ ગુણો ઢંકાઈ ગયા છે. એ ગુણ ઢંકાઈ ગયો છે માટે ન ગ્રહણ કરવાનું ગ્રહણ કરે છે અને જે ગ્રહણ કરવાનું છે એ ગ્રહણ કરતો નથી. અને આ પરંપરાની અંદર કર્મબંધ તો ચાલુ થયું, એટલે ફરી એમાં ફસાયા કરે છે. કોઈ એવી ધન્ય પડે, પ્રભુની કૃપા થાય, ગુરુગમ અને ગુરુનો કંઈક સંયોગ થાય અને પોતાનું ઉપાદાન જાગે તો ક્યારેક જીવને આમાંથી બહાર નીકળવાનું થઈ શકે. બરાબર. નહીં તો અનાદિકાળના આ ચક્કરની અંદરથી નીકળવું અત્યંત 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 દુર્લભ છે. સેલ્ફ ફુલફિલિંગ પ્રોફેસી. યસ. બરાબર. રાજુભાઈ નો કઈ પ્રશ્ન હતો? પ્રણામ ગિરીશભાઈ. જી, ખૂબ ખૂબ આભાર. ગિરીશભાઈ, આપણે જે પુણ્ય કર્મ વિશે વાત કરીએ છીએ તો આ સંસારની જે સુખમય વાતાવરણ એમાં આપણને જે અહીંયા બધી સુખ સાહેબી મળે છે અને પુણ્ય કર્મના હિસાબે આત્માએ પુષ્કળ પ્રયત્ન કરવાની જે કસોટી કરવાની છે પોતાના માટે, એ રીતે આપણે પુણ્ય કર્મને લઈ શકવું જોઈએ ને? કારણ કે વિષય કસાયન જે રાગો જે છે એના માટેની જે સુખ સગવડતાઓ છે એની સામે યુદ્ધ કરવાની આપણી પોતાની શક્તિને ફોરવવા માટે, પુરુષાર્થ કરવા માટેનો આ એક યોગ્ય માર્ગ આપણને મળ્યો છે, એને હું પુણ્ય તરીકે લઉં છું, એ બરોબર ગણાય કે નહીં? પુણ્યના ઉદયને, પુણ્યના ઉદયને સાધન તરીકે તમે જો વાપરો અને એ સાધનને તમે તમારા આત્માના કલ્યાણ માટેના સાધન તરીકે વાપરો તો જરૂર બની શકે. પણ પુણ્ય ઉપર આધાર રાખીને જો મને પુણ્યનો ઉદય હોય તો હું આ કરું કે કરી શકું,
એવી જો માન્યતા હોય તો ખોટી માન્યતા છે. ના પણ આ જ્યારે જ્યારે આ પ્રયોગ કરવામાં આવે છે સંઘર્ષનો, સગવડતાઓ અને આત્મકલ્યાણનો, ત્યારે પાપ પુણ્યનો એ વખતે વિચાર પછી આવતો જ નથી. આ સગવડતાઓ એ મને મને ટચ ન કરી જવી જોઈએ, મારા પર હાવી ન થઈ જવી જોઈએ, એ માટે મારું બળ મારું સતત સતત જાગૃતિપૂર્વક ફોરવતું રહે અને ફોરવાયેલું રહે, એ એ રીતનો પુણ્યને ગણતરીમાં લેવા માંગીએ છીએ. એવી તમારા પુણ્યનો ઉદય છે, તમને આવો વિચાર આવવો અને એ વિચારને આવી રીતે અમલમાં મૂકવો એ તમારા વિશિષ્ટ પુણ્યનો ઉદય છે. એટલે એ પુણ્ય હાજર સામાન્ય પુણ્યની અંદર તો જીવ પુણ્યમાં ફસાઈ જાય છે, એના વિચાર બી નથી આવતો. એ બહુ એક સામાન્ય વાત છે કે આપણે વિષય કસાયમાં આપણે રાચી માચીને રહીએ, પછી સગવડતાઓને લે સગવડતાઓનો ભોગવા, પણ આ બધા ભોગ એ અમુક અમુક વસ્તુ ભોગવવા છતાં ક્યાંય પણ નહીં લેપાઈને તમે ફક્ત તમારા આત્માનું જ્યાં જ્યાં અકલ્યાણ થતું હોય આ પુણ્યરૂપી બધી સગવડતાઓ મળવાથી એ વસ્તુમાં આપણે ભળવું ન જોઈએ જરા પણ. તમને જે જાગૃત રાખે જે તમને જે જાગૃત રાખે એવું જો પુણ્ય હોય તો એ પુણ્ય તમારા માર્ગની અંદર તમને ઉપયોગી બને. પણ તમારી જાગૃતિ ઢંકાઈ જાય, તમારી જાગૃતિ ખંડાઈ જાય, ખંડિત થાય, એવું કોઈ બી પુણ્ય હોય તે તો તમને અધોગતિમાં લઈ જવાનું છે. એટલે પુણ્ય પણ તમને દર વખતે ઉપર ઉઠાવે એવો નિયમ નથી. તમે તો આપણે જાતે જ કરવાનું છે. તમે કેવું એ પુણ્ય કેવું બાંધ્યું છે એનો પણ આધાર રાખે. પુણ્ય બાંધતી વખતે તમારો આશય શું હતો એનો પણ આધાર રાખે. પણ તો આપણે કર્મને આશ્રિત થોડે આપણે રહેવાની જરૂર પડે, એટલું પણ પુણ્ય આપણું બળવાન તો હોય ને કે આપણે આપણા આધારિત કર્મ છે, આપણે કર્મને આધારિત નથી રહેવું. હા તો તમે એ મારું કેવું એ છે કે તમે પુણ્યના આધારે તમે સાધના ના કરી શકો એમ. જી તમને સાથ આપે તો સારું છે, પણ તમારો સંકલ્પ ગમે તેવા ઉદયોની અંદર પણ મારે આત્મ જાગૃતિ પૂર્વક આત્માનો પુરુષાર્થ કરવો છે એ હોય તો તમને કોઈ વાંધો નથી, ભલે પાપનો ઉદય હોય. તમે કઈ એમ રાહ જોઈને બેસી ના શકો કે મારો પુણ્યનો ઉદય થશે, મને બધી સફળતા મળશે અને હું ધર્મ કરીશ, એ વાત નહીં. એ હોય જ ના શકે, એ બની જ ના શકે, કરી જ ના શકો તમે. હા હું તમને કહું, અનાથી મુનિનો દાખલો તમને ખબર છે, બીમાર હતા. તો શંકર એમ કરે છે કે જો આ બીમારીમાંથી હું ઉઠીશ તો હું સર્વસંગ પરિત્યાગ કરીશ, બરોબર. તો આ શું થયું કે એ વખતે જે સંકલ્પ કર્યો એ સંકલ્પ બળ જ એવું હતું કે બીમારીમાંથી ઉઠ્યા, પણ પછી શું થયું, તરત જ નીકળી પડ્યા, બરોબર ને. તો નીકળી તો પડ્યા હતા ત્યારે જ, ક્યારે, જ્યારે સંકલ્પ કર્યો ત્યારે, પછીની તો એ ખાલી ક્રિયા થઈ. તમને સમજાય હું વાત કરું? હાજી હાજી. પછી ફિઝિકલ બધું થયું. પહેલા જ્યારે સંકલ્પ કર્યો ત્યારે તો બીમાર હતા, ત્યારે તો જબરદસ્ત પાપનો ઉદય હતો, ત્યારે સંકલ્પ કર્યો અને ત્યારે નીકળી પડ્યા હતા. અને પછી વાસ્તવમાં જે ખરેખર નીકળી પડ્યા દ્રવ્યથી એ તો પછી, પણ પહેલા ભાવથી તો નીકળી જ પડ્યા હતા. તમે સમજાણો?
હાજી તો દ્રવ્યથી એમણે એને પુષ્ટ કર્યું. તો પાપનો ઉદય હોય કે પુણ્યનો ઉદય હોય, તમારો સંકલ્પ આત્મા પ્રત્યેનો કેવો છે? આજે તમને માનો કે કોઈ માણસ એકદમ જીવલેણ બીમારી છે, એમ સંકલ્પ કરે કે જો આમાંથી ઉઠીશ તો ધર્મના માર્ગે ચાલીશ, માનો કે અત્યારે કદાચ એનું આયુષ્ય બળવાનું હોય અને ઉઠે બી ખરા એમાંથી, અને પછી શું કરે છે? પછી એક ક્ષણ સંસારમાં રહી શકે ખરાઈ? અને જો રહે તો શું ઉદય? તો શું થયું? પાપનો ઉદય, આત્મવંચના. તો પાપના ઉદયમાં પણ જીવ કરી શકે છે. અને મેઘકુમાર જેવા 16 વર્ષની ઉંમર છે, રાજાના દીકરા છે, રાજકુમાર છે, એક વખતની દેશના સાંભળે છે અને માને કહે છે કે આ જ માર્ગ છે મારા માટે, નીકળી પડે છે. બોલો. આમ તો પુણ્યનો ઉદય જ છે, પણ એ પુણ્યના ઉદયને બી ઠોકર મારીને નીકળી પડે છે. હું એ બસ ત્યાં જ હું એ જ ગણું છું કે પુણ્યનો ઉદય એ છે કે જે એમના એમ ઈચ્છા જાગી કે મારે જવું છે, એ વિશિષ્ટ પુણ્યનો ઉદય છે. એવું વિશિષ્ટ પુણ્ય આ કાળની અંદર હોવું બહુ બહુ દુર્લભ છે, બહુ દુર્લભ. ચંદ્રશેખર મહારાજ સાહેબ જેવા કોક જ હોય એવા. એક પેલા હિતરુચિ હતા માજે, હા હિતરુચિ એવા કોક જ હોય. હા બરોબર છે. આપે લગભગ ઘણું ખરું તમને સમજાવી દીધું છેલ્લે, પણ અત્યારે જે સમજાવો છો એ જ મારું અજ્ઞાન ક્યાં છે એ મારે સમજવું છે. એ હું જો લક્ષ્ય કરીને એના પર ફૂલ ફોર્સ આપું તો આઈ કેન રિમૂવ માય મિથ્યાત્વ અને સમ્યક્ત્વ તરફ વળી શકું. જે અત્યારે સમજાવ્યું એ જ મારો સમજવાનો નિર્ણય કરી, એટલે પુરુષાર્થનો જે અંતરાય કામની વાત છે એને છોડી અને જ્ઞાન મારે લેવું છે કે જે મને મિથ્યાત્વમાં રોકીશ, તો એ સમજીને હું કરવાનો પ્રયત્ન ડિસિશન લઉં તેના I can be on the other side. I don't have to wait for some punya or anything. બરોબર બરોબર. જો આપણે એમ સમજવાનું છે અને માનવાનું છે અને છે કે અત્યારે આપણા પુણ્યનો જબરજસ્ત ઉદય છે. હવે એ પુણ્યને શક્તિ તરીકે આપણે ઉપયોગ કરી અને આપણું કામ કરી લેવાનું છે. જો ના કરીએ તો આપણા જેવો would want to use the word idiot abhagya kon ho sake. Thank you. Have jo banu gadi apde to I think apne koi janat hi nahi e murakh ma pehle hoti right bas. Thank you so much. Have jo banu gade koi kokot chhe. બોલો પ્રદીપભાઈ. કિસ્સામાં મારે પરંપરા સમજવી છે. અહીંયા કે છે કર્મના ઉદય વખતે જીવ પોતાના ગુણોને ગ્રહણ કરી શકતો નથી, તેથી એ પુદ્ગલનો ગ્રાહક બને છે. તો આવી દશાને ભવિષ્યમાં કે ટાળવા માટે આગળની સાધના હોવી જોઈએ કે જેથી એવા કર્મના ઉદય ઓછા થાય કે મંદ થાય, કે નહીં તો આવું ચાલ્યા જ કરશે. હા એટલે જ હમણાં વાત કરીને કે અત્યારે આપણી પાસે જે સાધન
અને જે સામગ્રી છે અને જે ઉદય છે એમાં ઘણું કામ કરી શકીએ આપણે, હમણાં ભાગ્યશાળી, અને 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 પ્લસ ઘણા બધા અંતરાયોને તોડી શકીએ છીએ. ભવિષ્યના અંતરાયોને પણ આપણે અત્યારે તોડી શકીએ છીએ, આ મારો વિશ્વાસ છે. બરાબર. પણ સાધારણ રીતે જીવ જે આ કક્ષામાં જે નથી આવ્યો એને હજી ઘણી તૈયારી કરવી પડે અહીંયા પહોંચવા માટે. હાજી. ઓકે. પણ આપણે તો ઘણા ઘણા ભાગશાળી છીએ. યસ. કાને પડે છે આવી વાતો? ગજબની વાત છે. બરોબર. થેન્ક યુ. તો પર પૂતગલ પદાર્થોને પામી એને પોતે પોતાનો અધિકાર હક માને છે કે મેં પુણ્ય કર્યું ને મને આ પુણ્યથી મળ્યું માટે મને ભોગવવાનો અધિકાર છે. મોટા મોટો જ્ઞાન છે. બોલો. એટલે એને આનંદપૂર્વક ભોગ કરે છે તેથી તેની ગાઢ આસક્તિ બની રહે છે. એટલે એમાં એ પૂતગલોમાં એ પર પદાર્થોની અંદર એટલી બધી આસક્તિ એની દ્રઢ અને ગાઢ થતી જાય છે અને એની સાથે સાથે મિથ્યાત્વ પણ ગાઢ બનતું જાય છે. કેટલા કાળે એ છૂટે તો ભગવાન જાણે. કેમ કે પર પૂતગલમાં આસક્ત થવાથી પુનઃ નવીન કર્મ બંધ થયા કરે છે અને એ રીતે ભવભ્રમણનું તાંડવ નૃત્ય એક ધારો ચાલ્યા જ કરે છે. શબ્દ વાપર્યો છે એમણે, તાંડવ નૃત્ય એટલે આખા વિશ્વનો નાશ કરે. શિવજી જ્યારે તાંડવ નૃત્ય કરે ને ત્યારે આમ શિવજી અમે વિનાશના દેવ છે ને, જયારે તાંડવ નૃત્ય કરે ત્યારે આખી ધરતીનો નાશ કરી નાખે. આપણી શક્તિઓ પૂતગલમાં લગાવીને આપણે પરનો જ વિસ્તાર કર્યો છે. ગુણનો વિકાસ જ સ્વ વિસ્તાર કહેવાય. આત્મગુણ વિના ભવો ભવ ભટકવાનું જ છે. બોલો. જો ભવ ભ્રમણના ફેરા બંધ કરવા હોય તો ગુણ મેળવવા જ પડશે. મમતા દોષ છે, સમતા ગુણ છે. આ સમજાય છે? અને જાણવા છતાં મમતા વધારતા રહીએ તો શું કહેવાય? દીવો લઈને કુએ પડવા જેવું થાય. મૂર્છા આવી ત્યાં મમતા આવશે. મૂર્છા એટલે બેભાનપણું. સ્વભાવથી વિમુખ થયા તો બેભાન જ છીએ, કઈ ભાન નથી. એક માણસ અહીંયા બેભાન થઈને પડી જાય પછી ન તો એને પોતાનું ભાન, ન તો આજુબાજુ શું છે એનું ભાન. જુઓ, જાણવા છતાં મમતા વધારતા રહીએ તો શું કહેવાય? મૂર્છા આવી ત્યાં મમતા આવશે. મમતાથી સમાધિ ઢોળાશે. બધા દોષોને ગુણોને દોષોએ ગુણોને અટકાવી મૂક્યા છે. જ્યાં ગુણ રહી શકે ત્યાં જ દોષો રહે છે. આત્મપ્રદેશોની જગ્યા એટલી જ છે. જે છે દોષ છે તેણે તેણે ગુણની જગ્યા દબાવી એમ માનજો. દોષોની કેબિનેટ આપણી અંદર જામેલી છે. એ જે નક્કી કરે છે તેમાં આપણે સહી કરતા રહીએ છીએ. સહી કરતા એટલે ખબર છે ને, સહી કરવી એટલે માન્ય કરવું, અનુમોદના. અનુમોદના. આત્માને કર્તૃત્વ ભોક્તૃત્વ ગ્રાહક રક્ષક શક્તિઓ આજે ક્યાં પ્રવૃત્તિ રહી છે તે જાણો છો? આત્માની કર્તૃત્વ ભોક્તૃત્વ ગ્રાહક
રક્ષક આ બધી શક્તિઓ શેમાં પ્રવૃત્તિ રહી છે? આજે શક્તિ ઉલટી ચાલે છે, માટે જ આપણે જે તે વસ્તુ ભેગી કરતા રહીએ છીએ. આપણે બાળક જેવા છીએ, ચમકતા કાંકરાને પણ સંગરવા લાગી જઈએ છીએ. આથી સંસાર વધી રહ્યો છે. કોને કેવું મારે? હા, જ્ઞાની આપણે કયા કરે, પરવસ્તુમાં નહીં મૂંઝવો, એની દયા મુજને રહી. અને આપણે તો પરવસ્તુમાં ક્યાં મૂંઝાવાની વાત છે, મજા કરવાની વાત છે. મૂંઝાતા નથી કઈ, જોકે એમણે મૂંઝા શબ્દ બીજી રીતે વાપર્યો છે. બોલો હવે 15મી કથા. હા, પહેલા જે કીધું તો ત્રણ પ્રકારે કરતા પણ એ કેશો થોડો વધારે આ ત્રણ પ્રકારે કરતા પણ 493 પતરંગમાં છે. ત્રણ પ્રકારે ભગવાને જીવનું કરતા પણ બતાવ્યું છે. 493 ઓકે. સ્વભાવથી પરમાર્થથી પોતાના સ્વભાવનો કરતા, પછી વાસ્તવિકપણે કર્મનો કરતા, અને ઉપચારથી ઘર નગર આદિનો કરતા, એમ ત્રણ પ્રકાર કરતા. દ્રવ્ય કર્મ, ભાવ કર્મ, નવકર્મ એવી રીતે કરેક્ટ. જો હવે એમ કહે છે કે એમ ઉપયોગ વિર્યાદિ લબ્ધિ પર ભાવ રંગી કરે કર્મ વૃદ્ધિ પર દયાદિક યદા સ્વ વિકલ્પે તદા પુણ્ય કર્મ તૃણો બંધ કલ્પે. શું કહે છે? આ પ્રમાણે જીવનો જ્ઞાન દર્શનમાં ઉપયોગ અને વિર્યાદી પાંચ લબ્ધિઓ પર પૂતગલ રૂપ વિભાવ દશામાં પ્રવૃત્તિથી હોવાથી નવા નવા કર્મની વૃદ્ધિ થતી જાય છે. તે અવસરે કોઈ આત્માને પરજીવની દયારૂપ શુભ પરિણામ આવે છે ત્યારે તેને શુભ કર્મનો બંધ થાય, પણ સંવર કે નિર્જરારૂપ ધર્મની પ્રાપ્તિ ન થાય. તેનો અર્થ શું થયો? કે સંવર નિર્જરા એ જ ધર્મ છે. સમજણ બરો પ્રદીપભાઈ? પ્રણામ ગિરીશભાઈ. તો આજે મને લાગે છે મૂર્છા શબ્દનો અર્થ થોડો વધારે સમજણ હવે મારે નક્કી કરવું છે કે પળે પળે આપણને તત્વ ભૂલાઈ જાય છે, પૂતગલથી જે હાનિ થાય એ ભૂલાઈ જાય છે, સ્વનો જે મહત્વ છે એ ભૂલાઈ જાય છે, એનું જ નામ મૂર્છા. એનું મૂર્છા. ઓકે. અને એની હાજરીમાં આપણે પરિગ્રહ, હદ વગરનો પરિગ્રહ કરીએ, પૂતગલને ભોગવીએ. ઓકે. ભોગવીએ અને પાછું એની અંદર જે ઉત્સાહથી ભોગવીએ અને પાછું એની અંદર આનંદ માનીએ, આપણે પડે પડની જાગૃતિ માંગીએ છીએ. મૂર્છા એ જ વિભાવ દશા છે. બરાબર. એનો અર્થ આમ જરા આછો હતો, આજે પાકો થઈ ગયો. કરેક્ટ. આ જે છે ને પરજીવની દયારૂપ સુપરિણામ, એને જીવ ધર્મ માને એ માત્ર વ્યવહાર ધર્મ છે.
સમજાણું? બીજા જીવોને પ્રત્યે જે દયાનો ભાવ આવે જીવને, અને એને ધર્મ માને, એ વ્યવહાર ધર્મ છે. નિશ્ચય ધર્મ તો સ્વદયા, પોતાની દયા હોવી જોઈએ પોતાને, કે હું આ સંસારમાં પરિભ્રમણ કરી અને દુઃખી થાઉં છું, એ દયા હોવી જોઈએ. અને બીજા જીવો સંસારમાં પરિભ્રમણ કરીને દુઃખી થાય છે, એ જે દયા છે એ પારમાર્થિક દયા છે. સમજાણું? બોલો બેન. તો પછી જે સંસારમાં જે રીતે આપણે રહીએ છીએ એમાં અંતર્ગત ન્યારા રહેવું એટલે શું? એનો અર્થ ખાલી શબ્દોથી બી સમજાયો નથી, એનો અર્થ એમ એવું લાગે છે. તમે અંતર્ગત ન્યારા એટલે શું? તમે એની સાથે ભળી ના જાઓ એટલે શું? તમે એકરૂપ ન થાઓ એટલે શું? આજે તમે વિચારો કે એમાં કે તમે બીજા જીવના દુઃખ બે રીતે હોય, એક એને ભૂખનું દુઃખ હોય અને એક એને ઉદયનું દુઃખ હોય. સંસારની અંદર જે અત્યારે કર્મના ઉદયો છે એનું દુઃખ હોય, અને એક એને ભૂખનું દુઃખ હોય. ભૂખનું દુઃખ એટલે એની જરૂરિયાતો ન હોય એનું દુઃખ હોય. સમજાય છે બે વાત? હા. તમે એનું જે ભૂખનું દુઃખ દૂર કરો એ વ્યવહાર ધર્મ છે. એની જરૂરિયાત પૂરી પાડો. વ્યવહાર ધર્મ છે. એને આત્માની અંદર સ્થિર કરી, આત્માની અંદર સુખ છે એવો બોધ આપી અને ધર્મને માર્ગે વાળો કે જેથી કરીને અંતિમ સુખ જે મોક્ષનું એને પ્રાપ્ત થાય. સમજાણું? એક નિશ્ચય ધર્મ, એ નિશ્ચય દયા છે. બેઠું? એટલે આમ સમજાવો છો ત્યારે સમજાય છે, પણ તો પછી આટલું બધું સમજાયા પછી તો કેમ આ સતત જે જાગૃતિની વાત છે કે છતાં આ એમાં સમજવામાં કચાશ છે કે સેમાં શું ખોટું પડે છે? જો આપણે ચૂકીએ છે ક્યાં? આપણને પોતાની અંદર સંસારનું જે સુખ છે, પદાર્થોનું જે સુખ છે કે સગવડતા છે જે સાતક, એની અંદર આપણે સુખ માનીએ છીએ. અને એટલે બીજાને પણ આ રીતે કંઈક તમે સગવડતા કરી આપો, સાતા ઉપજાવો, અનુકૂળતા કરી આપો, તો તમે એમ માનો કે એને પણ મેં સુખ આપ્યું અથવા તો મેં એની દયા કરી. તમારો માપદંડ આ છે ને, તમારા સુખ દુઃખ નો માપદંડ શું છે? અનુકૂળતા, શાતા અને સગવડતા, આ તમારો માપદંડ. આ સુખ પ્રતિકૂળતા, અગવડતા, અશાતા, આ તમારું દુઃખ, આ તમારો માપદંડ. તો તમે બીજાને પણ આ વ્યવહાર છે. હવે તમે તમારામાં પણ આ જ વસ્તુ લઈ આવો અને આત્માનું જે સુખ છે કે જેની અંદર આત્મા કર્મથી લેપાયેલો, દબાયેલો, એના પોતાના મૂળ સ્વભાવને ભૂલી અને વિભાવની અંદર જે દુઃખ છે એને દુઃખ ન માને, એવું જે અજ્ઞાન વર્તે છે એ અજ્ઞાનને દુઃખ ના માને, સંસારના પરિભ્રમણને દુઃખ ના માને, તો બીજાના
प्रत्ये एवो सुखनो भाव केम रीते आवे? मिथ्यात्व करता है ये जे मान्यता अंदर पड़ी छे ये साचू जे स्वरूप छे जगत नु आत्मा नु लोको नु એનું આપણું અજ્ઞાન છે અથવા સ્વીકાર નથી. આપણે માનતા જ નથી ને કે આત્મસુખ એટલે શું. તમે આત્મસુખની વ્યાખ્યા શું કરો છો? બોલો. જે બીજા ઉપર ડિપેન્ડન્ટ ના હોય એ. નહીં નહીં, આત્મસુખ એટલે શું? શાંતિનો અનુભવ અથવા તો જે પોતાના પોતાનામાં સ્થિર રહેવું અથવા તો પરમાં ન જવું. મોક્ષ કયો નિજ શુદ્ધતા, પોતાની પોતાના શુદ્ધ સ્વરૂપનો પોતાના સ્વભાવનું પોતાના સ્વભાવના સુખનો સ્વીકાર, પોતાની શુદ્ધતાનો સ્વીકાર. હું મોક્ષ સ્વરૂપ છું, હું શુદ્ધ બુદ્ધ ચૈતન્ય ઘન સ્વયં જ્યોતિ સુખધામ, એ મારું સ્વરૂપ છે. એનો અસ્વીકાર કરવો, એને સ્વીકાર ન કરવો, એ મહાદુઃખ છે, મહામિથ્યાત્વ છે. એ સ્વીકારે છે એ મોટું દુઃખ છે. માટે એ પરમાર્થથી જે દુઃખ છે એ બીજા જીવોની અંદર પણ એ રીતે આ દુઃખ છે. એ દુઃખ કેવી રીતે દૂર કરવું? વ્યવહાર દુઃખ તો આપણને સમજાય છે કે એને ખાવા નથી, એને પીવા નથી, એને રહેવા નથી. એટલે આઈ થિંક આ લાસ્ટ સ્વાધ્યાયમાં જે શુદ્ધ વ્યવહાર અને શુદ્ધ નિશ્ચયની વાત થઈ હતી, આઈ થિંક ઇટ્સ કનેક્ટેડ ધેટ વે. ઓકે, તો આપણે પોતે એવો કયો પ્રયત્ન કર્યો આપણા દુઃખને દૂર કરવાનો? તો આપણે આપણા વ્યવહાર દુઃખને દૂર કરવાનો અત્યંત મોટો જબરદસ્ત પ્રયત્ન કર્યો. અને કંઈક અંશે પુણ્યના સહાયથી આપણે સફળતા પણ મળી. એટલે આપણે શું સમજ્યા કે મેં જે કર્યું તે બરાબર છે, હું સુખી થયો, ખરું? એ સુખની પ્રાપ્તિ કરતા, સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે એ ના સમજ્યું હું. એની દયા મુજને રહી, એ ત્યાગ. સાચું સુખ પ્રાપ્ત નથી, સુખ ટળ્યું તો સાચું સુખ નહોતું. રાઈટ. એ ત્યાગ વા સિદ્ધાંત કે પશ્ચાત દુઃખ તે સુખ નહીં, એ ના સમજ્યો. તો એનું કારણ એ આપ્યું, પર વસ્તુમાં નહીં મૂંઝવો એની દયા મુજને રહી. પર વસ્તુમાં હું મૂંઝાઈ ગયો અને એની દયા મને નથી આવતી કે હું આટલો દુઃખી પર વસ્તુમાં મૂંઝાયેલો, પર વસ્તુ આટલી બધી ભેગી કરી એમાં ડૂબી ગયો, મૂંઝાઈ ગયો, ગૂંગળાઈ ગયો, અને છતાં મને એની દયા નથી આવતી મારી પોતાની કે મારું શું થશે. એક ક્ષણ વિચાર કરે
એના વિચાર વિવેક પૂર્વક શાંત ભાવે જો કર્યા. શાંત ભાવ જ ક્યાં છે આપણી પાસે? સુખને, કાલ્પનિક સુખને, સાંસારિક સુખને દોડધામની અંદર શાંતિ ક્યાં છે? શાંત ભાવે જો તો સર્વ આત્મિક પ્રશાંત ભાવ ક્યાંથી લાવવો? એવા કાલ્પનિક અને ક્ષણિક સુખની પાછળ જબરજસ્ત પુરુષાર્થ ઉપાડ્યો અને એમાં સફળતા મળી પુણ્યના કારણે, અને માન્યું કે મેં કર્યું, અભિમાન ઉધાર્યું, અહંકાર વધ્યો, અને પાછો પછડાયો, પાછો પાછો દુઃખમાં એટલા દુઃખો સહન કરી કરીને પાછો આગળ વધ્યો, વળી પાછો અહંકાર કર્યો, વળી પાછો પછડાયો, વળી પાછો આગળ વધ્યો, વળી પાછો પછડાયો. આ જ ક્રમ ચાલ્યો છે આખા બધા જ દરેક જીવનમાં, આખા લોકની અંદર. બોલો તો આત્મિક સુખના સર્વ સિદ્ધાંત નો અનુભવ થાય છે. વિચાર કરે નહીં જીવ કે હું કોણ છું, ક્યાંથી થયો છું, સ્વરૂપ છે મારું ખરું, કોના સંબંધી વળગણા છે, રાખું કે પરિહારું. એના વિચાર વિવેક પૂર્વક શાંત ભાવે જો કર્યા તો સર્વ આત્મિક સુખના સિદ્ધાંત તત્વ અનુભવ્યા. અને તે પ્રાપ્ત કરવા વચન કોનું? સત્ય કેવળ માનવું, નિર્દોષ નરનું વચન માનવ, તે જેણે અનુભવ્યું. પરમાત્માનું વચનને સ્વીકારો, એના એ જ 18 દોષથી રહી તેવા નિર્દોષ પરમાત્માનું વચન આપણને ગુરુ દ્વારા મળે છે. એ ગુરુગમ આપણે કેળવીએ, એ ગુરુગમને પામીએ, એ ગુરુગમથી આપણા આત્માનું કલ્યાણ કરીએ, એ જ મંગલ ભાવના આપણે મૂકીએ. ખૂબ ખૂબ આભાર અંકલ, થેન્ક યુ. ચાલો બોલો બીજું કઈ કોઈ પ્રશ્ન કઈ? અંત મંગળ, સર્વ મંગળ માંગલ્યમ, સર્વ કલ્યાણ કારણમ, પ્રધાનમ સર્વ ધર્માણમ, જૈનમ જય દેશાસનમ. સદગુરુ દેવ કી જય. મહાવીર સ્વામી ભગવાન કી જય. જય જય.